ધનિયો હું તો નિંદર ભૈરો જેને પેટ ભૈરાનું કાજ મરવા મારા બાપ રજનાથ જેના અમારે સના બાબા અમારે વસુ બાબા પેલા માણસો વી ગયા કાનભાઈ વનરાય હોય ને વનરાય આખી વનરાય સંધરણી નો હોય એમાં કોક છોડવા હોય સંધરણી અને સંધરના ઝાડવા જઈએ વ્યા જાય ને વનરાય તઈએ હુની લાગે ભાઈ વનરાયુ હુની લાગે જીવરાજની દેવી બાપ જેરાજની ભાઈઓ વિનાનું હાલે હગા વિનાનું હાલે એ દેવી વિનાનું એક ઘડી હાલે નહીં હાલે જગત બધાય વગર હાલી જાય પણ આનેથી શેટું ન જોવાય દીવી થી કોઈ છેટા ન જાતા અને દીવી પાસે કોઈ દી જબરાઈ ન કરતા એની પાસે રાગ થઈ રહી ગયો હું કા પહુરાવને કહું છું તમારા આહુડા જોઈને આવી છે 100 મહિનાથી રોવો છો ને 100 મહિનાના આહુડા જોઈને આવી છે બીજો મારી વસ્તી એક દી મારી વસ્તીનો ઓરતો હતો પણ બેટા જગ્યા માથે જગત કદા કવડું ફરી જાય જગત ગણતરી કરે કે ન કરે પણ હું જીવરાજની દેવી જાયલું બાવલું દઈ દેલું પણ આજે ભાવ છે ને તમારો બેટા ભાવ રાખજો મને સનીના થઈને લ્યો અને કદાચ મારી જીવરાજની દેવીની કીધી કરો બેટા અને કદાચ છે હાઈટ ના માંગો જો જીતના નો આપું ને તો મને જીવરાજની દેવીને મને જગતમાં ખોટ લાગી જાય દુઃખ હોય ને દીવી તો તઈ સાંભળે ભાઈ કદાચ 500 ભાઈઓ હોય ને તો એ કામ નથી આવતું ગમે એવી લાગ લગ હોય ને એ કામ નો આવે અને જઈએ જાડે જાડે વને રખડતા હોય ઘર મેલવું પડે જગત મેલવી પડે હુઈ કાંક તેરસા સિમની માલિકા રોતા હોય ને એ મારા બાપ જીવરાજની દેવી માથે ઓરતો થાય બસ ને મારી મને
કુવામાં ઉતારી મારું વરત વાઢવા બેઠી ને અને જગતને રાજી કરાવવા બેઠી મળી જગતને દાંત કઢાડવા બેઠી મારા બાપ રગલા થયા મોહની એની દીવી કેટલી બોલી હતી મારા રાજુલા બેટા મનની બોલી મળી દે એક દી મારી આવી તે બોલ માંગ્યો તો મારી તારી બોલી શું હતી તે મને બતાવી દઈશું મારી વસ્તીને આકલો પાડ મારી સરીની વસ્તીને આકલો પાડ અને મારી જીવનની જીવની મારી મનની કરી દે અને એક દી બેટા જો મારી વસ્તીની જો મનની નો કરી દઉં ને તેની મને જીવનની જીવન મને જેલાની જીવને ખોજ લાગે ભાઈ દીવી એમનેમ નથી જમાડતા હો અધી વસ્તીનો આમાં મુઠ્ઠી કણુકો છે પણ ખરેખર ભાઈ આમ ખાલી આપણે જોઈને કાનભાઈ ઘણા ટાઈમ થી જોઉં છું અમારે જો કે મારા બેન છે મારે કાંતા બેન પણ દીવી પાસે બહુ આહુડા પડ્યા છે કેટલાય ટાઈમ થી એને સારું લુગડું નથી પહેર્યું ઉઘાડા પગે રખડે છે એમને મૈસી કાંઈક દુઃખ હૈસી મરી દેવી મેં તો નાયક છે તને ઈ કઈસી કુવાના કાંઠે લઈ જઈ પણ ધક્કો નો દેતી મને આવું દુઃખ જગતમાં બતાવતી નહીં હો આપણા કઈ આવે કીધું છે ને કે મારી ભૂખ દઈશ ને તો ભૂખ સહન થાય છે પણ દુઃખ છે ને મારી દુઃખ સહન નહીં થાય મારી નાક માથે તલવારોના તોરણ હતા જેને ખબર છે ને દીવી જાણે છે અને એકી રાજુલાનો આત્મા જાણે છે પોતાના પહુડા ક્યાં હોય ઘરનું માણા ક્યાં હોય રાજુલો ક્યાં વેરાન વગડાની મારી પાસે રખડતો હોય મારા બાપ જીવરાજની દીવીને કીધું તું બસ ને મારી પણ આમ જો ભલે તું ગમે એવું મને દુઃખ દે મરી જવું પડે ને તો બે તર છે મારે રાજુલાને પણ મારી શેલા સુવાસા લગી તારું નામ તો નહીં મેલું હો તારું નામ નહીં મેલું મારા તારું નામ નહીં મેલું અરે કદાચ આ ખોરિયામાંથી જીવનો ઉયો જાય છે ને તો શેલું નામ તો તારું જ લઈશ એટલે દીવી મરવા ન દી હો આમ ઘરનું માણા કદાચ રોટલું હોય આ એના આહુડાનો પ્રતાપ છે મળે લે મારા રાજુડા જોઈ લીધું જગતમાં તારું કોણ છે મને ઓળખી લ્યા મને ઓળખી લ્યા મને જીવરાજની
વસ્તીમાં શું દુઃખ છે એ તો તું જાણસ. આમ જો આ ધરાની એ કાંઈક છે ઓ મનના વેગ મેલી અને કદાચ મારી જીવરાજની દીવીના બની જાવ અને કદાચ સુગમાઈ જો તમારો ઘણી મોટું તારા હાથું થઈ 8 મહિનાથી અગવાડા પગે રખડે છે. તારું લુગડું નથી પહેર્યું, કપાનો સાગલો નથી સોયો. શું કામ? એના ધણી હાથું. રોમા બેટા કદાચ મારી વસ્તીની આંખમાં આહુડું આવે અને બેટા જો ઢોરાવાળી આવીને ઊભી ન રહું અને કદાચ જો આહુડાનો હિસાબ ન કરું અને બેટા કદાચ રાવા હોય મેખા હોય અને બેટા જો રાવાને ખેદી ન નાખું ને તેની મને ઢોરાવાળીને મને ખોજ લાગે. મને જીવરાજની જીવી દેવો, મને જીવરાજની જીવી દેવો. કાંતાલીને તો એમ થઈ ગયું હતું હવે મારો ધણી નહીં રહ્યો, મારો ધણી નહીં રહે અને તઈએ સાના મુના ઝૂંપડામાં પડ્યા રોઈ લેતા મળે. કોકની ખાંભળી જાય ભાઈ બેટા. કદાચ ઉગાડી તલવારે ફરતા હોય અને ભરી બંદૂકે ફરતા હોય અને બેટા કદાચ આંગળી સીધે અને જો નાગની બની જો સોટી નો જાવ ને માગલે બેટા તારી માહિતી ધંધો તો જગત એક દિન આ સમય બોલી ગયો તો તું રાજુડો એકલ છે, મારા દીકરાને પઢિયાર બનાવીશ. આવા મારા સામે તે બોલી માની દીધી. બેટા એ બોલીનું પાલન કરી દે. મારો અરવિંદીઓ છે ને મારો મજાવર બરોબર છે પણ એક દિન આ સમય તું બોલી ગયો તો ને મારી વર્ષી મને વડો છે કરાવે ઠીકો મારી બાવળની બોલી મેં જાણતી કરી દીધી શોભા કોઈ મારી વર્ષી મને હજી જીવડાની જીવીને ઓળખતી નથી રહેવા દો. પાછા બની જાઓ પાછા નહીં અને ભાટકડા પાછા માગી ભાગો અને માગી જો પૂરી જો તો મોટના મોઢામાં રખડે છે તને ખબર છે? હો મોટના મોઢામાં રખડે. અરે બેટા કદાચ મારી વસ્તીના રૂવાણા હામું જોવે અને જીવરાજની દીવી જોઈનો હિસાબ લેવા નો હાલી નીકળું અને કદાચ મારી વસ્તી મારી ઓળખાણ રાખે અને જો મારી વસ્તીની ઓળખાણ મેલું ને
એ તેરી તો મને જગતની મારી પર મને જીવ લાગી જીવ મને ખોઈ લાગી જાય અરે મરી ઢોરા વારી મરી નો પણ મારા રાજીયા જોઈજી હો એક દી ઢોરાવાળી બોલી છો મારેથી મોર ન થતો મારા વાહે લઈ જી બેટા અને જો તારી ગઈ વેલા જો પાછી નો મારી દઉં મરી રામ લખમણની જોડું મરી રામ લખમણની જોડું એ મારા બાપ જેરાજી દીદી મારા બાપા જીવરાજી દીદી આ રામ લખમણની જોડું મરી અરવિંદિયા શું ઓળખો લેસ બેટા તારું બાવડું મેં જીવરાજની દીવીએ ચાલ્યું છે બેટા તું નહીં છેતરું હો તું જીવરાજની દીવી બેટા ચાલ્યું બાવડું નહીં મેલું તારો ભાવ જોઈ તારા યંત્રનો ભાવ જોઈ શું હતું ભાઈ ટકનું લાવતો ટકનું ખાતો તારીઓ કરી મજૂરી કરી એના બસલાવના પેટ ભરતો આવો સમય હતો પણ જેથી દીવીએ પઢિયાર બનાવ્યો તે દી બોલ્યો તો મળે મારે એવું શોખ નું પઢિયાર નથી થવું પણ આમ જો મારે પઢિયાર થવાનો શોખ નથી મને ભૂવો થવાનો મને ધૂળવાનો મને શોખ નથી પણ મળે જો તું મારું બાવડું ચાલતી હો ને મને જુગમાં છેતરતી નહીં મને જુગમાં છેતરતી નહીં મારા બાપની અરે તું તો રાખ સૌ ગરીબ સૌ મારી મને બે શબ્દ બોલતા નથી આવડતા મારો અરવિંદિયાનો રુદિયો તો તું જાણસ પણ મારા દીકરા કદાચ જો તારો ભાવ તૂટવા દઉં અને કદાચ એક દિન આ સમય ભૂખ ભૂખ કરતો તો ને તારી સકલાની શૈલ નાખવા વાળી હું જીવરાજની દેવી સૌ હા મળે તારી બહુની જો ભૂખું તો ભાગી નાખું ને તો તમને શેતારતી નહીં વિશ્વાસી વસ્તી આવી છે ભાગી નાખું તો તમને જો મળે કોઈ નથી તારી સિવાય કોઈ નથી મારા બાપની કોઈ માયાના બને રખડતા હોય કોઈ બોળા ભાઈઓના બળે રખડતા હોય રાખ વસ્તી છે ખાઈ ખરો ખરો લોકો ને
ખુદ બાકી નાખું ને તો તમને જીવડાની દિલ પર આ ખાધું તો મને હરામ છે તન જા જા જહના એ તન જા જા જહના એ મરીજી પણ મારી વસ્તી જોઈ છે હો મારા રાજ્ય મારા અરવનિયા મારા કાનિયા કારણ કે મારી નાનો ગણતો ભલે મોટો ગણતો ભલે આમ તો એક જાણવું છે એકલ છે લો દે કન્યા કેને કી સાડીઓ બાંધી રહી છે મારી કન્યા ઉડા અહીંયામાં ઘણી વેદના લઈને બેઠો કેને કી તું મારા સુખ દુઃખ એ સગા મારા બાપ જીવરાજની દેવી મારા બાપ જીવરાજની સત્ય હંમેશા કરે છે ભાઈ સત્ય જ ન બેસે અસત્ય ની જાજો ટાઈમ ટકતું નથી અહીંયા આવડા નો આવડા 5 બાપના દીકરા બેઠા છે એટલે પાસે અનાજ તો હોના ઘરે મળી રહી છે ભાઈ ખાવા પીવા પેટ ભરવા નહીં ભાઈ દેવીના દર્શન હાટું ખરેખર ધીરુભાઈ જેને નમતું જોઈખું છે જેને નમતું જોઈખું એ જેને નમતું જોઈખું એના સાબરે દેવી આવે એના સાબરે એક દેવી આવે જેને ભાઈની માલિપા જેને હગાની માલિપા એ કોઈ દી બાસરાવી નથી જેને હાથ જોડ્યા છે મરના બેટા જેને જગત સામે હાથ જોડ્યા છે ને આ એનો પ્રતાપ છે જો તારા અહીંયા આવીને બેઠા છે બેટા મારા થઈને રહ્યા હોય ને એને મારા ખોરેથી કહતા ન કરવું અને કદાચ મધની રાત બને અને મારી વસ્તીની જો ખબરું લેવા ન જાવ ને મને જીવરાજની દીવીને મને જે રાજની દીવીને મને ખોટું લાગે મને પણ રેવા દે મારી ગરીબની રોતા રાખતી નહીં રોતા રાખતી નહીં ઘણી ઓલા પાઘડી વાળા તો વી ગયા તને ખબર છે અત્યારે વસ્તી રોવે છે ને
મારા બગીચાના ફૂલડા એ કરમાવા દેતી નહીં તારા બગીચાના ફૂલડા કરમાવા દેતી નહીં અરે એ તારો બગીચો ફેરાવા દેતી નહીં મારો બાપ જીવરાજની દેવી આ વસતી રોવે છે તને ખબર છે ને મારી દીવી અરે વસ્તી રોવે છે હો મારા બાપ જીવરાજની દીવી મારા બાપ જેરાજની દીવી રેવા દે રેવા દે મારી વસ્તી અભિમાન નો લાવતા ગરવાઈ નો લાવતા અભિમાન નો લાવતા તમારો ગરીબ નો કણું તો જમી મારા સંદર્ભે જો લેખ નો લખી દઉં હા ગુંજડી સડી કાળા વાદળે બસલા મેલા બેટમાં એ જેને લીધું એ બધી વાતું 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 દીવી આવે ભાઈ અહીંયા હજી જાજો સમય નથી થયો 2-3 મહિના થયા અમારે આ વસ્તીએ ખવા પાણીનો તાવો દીધો તમારે અવસર બાપાના પહોળાવે પણ દેવીની બોલી હતી ભાઈ જીધી દેવી ખાવા ઉતરી હતી ને કોઈક સમયે દેવી બોલે ને પાડી દી બેટા 12 મહિના થાય ને જીવરાજની દેવી મારી વસ્તીની ખબરે આવી છે વસ્તીને આ ઓળતો હતો કે આય માન થયું છે પેટે પાટા બાંધી આપણે કોઈ એવા માયા ધન દોલત વાળા સહી નહીં કોઈ જાયદાદ વાળા નથી અને દેવી એમ કહે છે 12 મહિને હું ખબર લઈશ કેમ ખબર લઈશ પણ ભાઈ દેવી આ વસતી હાટુ મરીનાજ આ વસતી હાટુ દેવી રરવા ગઈ દેવી રરવા ગઈ મારી વસતી હાટુ થઈ હું જીવરાજની દેવી રરવા જાવ મરીનાજ पर हमला मारा मिसरिया एक दिन मारी 12 મહિનાની બોલી હતી ને મારી વસ્તી હાટુ જીવરાજની દેવી રરવા ગઈ હતી હું રરું મારી વસ્તીને ખવડાવું પણ બેટા જે મારી બોલી છે ની બોલી મારી વસ્તીને કહીજે ઉભારીએ અને કદાચ છે ના પડેલ પાણી મેલી અને બેટા જો હાડા તમનગલા જો વેગરી જાવ અને મારી વસ્તીના જો આહુડા પડે અને બેટા જો આહુડાનો હિસાબ ન કરું ને તો મને જીવરાજની દેવી મને જેરાજની દેવીને ખોજ લાગી જાય હો આંબાભાઈ
કિશનભાઈ એને દાણા જોતાય નથી આવડતું, પણ આ વસ્તીના જ કામ કરે એવું નહીં, જગતના કામ કરવા ગઈ. શું કામ બોલી હતી? મારી વસ્તી હાટું હું રડવા જાઉં છું દેવી. બેટા મારું નામ લઈને ખાલી સપટી દે, અને બેટા મારા પહોળામના કામ કરવું એટલું નહીં, પણ કદાચ જો જગતના કામ ન કરી દઉં, અને કદાચ જગતની મારી પાસે કોઈ રોતા રોતા આવે અને મારી ઢોરાવાળીનું નામ લઈ અને બેટા ખાલી હાથ મૂક, આપણને જેમ થોડો ઓરતો થાય ને એમ દેવીને કાંઈક ઓરતો તો હોય. દેવીને કાંઈક કેવું હોય, મારી વસતી મને ઓળખે નહીં, મને આ જીવરાજની દેવીને મને ઓળખે નહીં, ઓળખે નહીં. અરે કેને કેવું? દેવી એના દુઃખની વાતું કરે છે, હા ભણો મારી નાથ. દેવી એની હૈયાની વેદના તમને કઈ મને સારું લાગે પણ નથી સમજાતું. મળી તું તારા ભાગની કઈ જાસ, પણ અમારેથી નથી સમજાતું, તારી બોલી નથી રેવાતું. દેવીના દુઃખ સાંભળવા વાળું કોઈ નથી. આપણા દુઃખ દેવી પાસે ગાય, પણ દેવીની વાત સાંભળવા વાળું જગતમાં નથી ભાઈ, ઓછા. એવી વેળા હોય ને, ઘડીક પેલા કીધું ને, વનનો રોજડો થઈ ગયો. રોજડો કેવાય, રોજડો બનીને રખડતો હતો. કેને પણ ખરેખર ભાઈ એવા સમયની મારી પર કોક સત્સંગી છોડવા હોય ને, હા બરાબર જોશી પાયે જઈ, આ જોશીના પાયે જઈ, અવસરિયા પાયે જઈ, મરીના આ અવસર દોહા પાયે જઈ બે માણા પગ પકડી બાપા, કોક મારી દેવી ને મનાવો, કોક મારી દેવી ને મનાવો, મનાવો, મનાવો. ખરેખર ભાઈ અવસર દો અપાય જઈને રોતા હતા. મારી દેવી એમાડો સીધી ગઈ છે, કોક એને પાસી વાળો ને. પણ હું તો કહું જાજા જહના મારા બાપ બાઈદમાં પંચમની દેવી ને યાદ હલી આવી કીધું તું બસ ને મળે મને આ હાટું તારો જોશી બનાવ્યો. એક દી કાંતાલીના સપને જઈને આ હાટું કેવા ગઈ હતી કે લીયાવો લીયાવો મારા તરસીડાના પહોળાને લીયાવો. મારી હું શોખનો જોશી નથી થયો. એક દી તું તેડવા આવી હતી. અરે હવે જોઈ જીઓ હવે ભરાગો લાય હા ભાઈ 5 લાખ પાછા રે અને માંગી માંગો હાસા મોતીનો સારો નથી કોટલા. હવે બહુ દુઃખ
મારી જો આપજો મારી નાઈટ વચ્ચે કઈ નહીં જી બોલી ની બીજી બોલી મારું તેથી મારા રામનો સાડીઓ બંધ અરે જીવરા જરાકી વસ્તી અને મે સાંજનું લાગુ રૂપિયો મારી નાય રવા દે નથી ઓળખતા ભાઈ બી રોકોમાં માજવાની દેવી કે અમારી કરી પંચાના પરિવાર ઓળખો તો ખરા સદન નું ઝાડવું રોપ્યું છે વાહનું બી રોપોમાં રહેવા દિયો અને માઈક માં ભાઈ પેલી દીવીને મને સારું નથી લાગતું મારી બાયરી છેડો અને સાઈના બોલો કમ્પ્યુટર લે મને જો મને ઓળખી ના લેવા મારી રાત અને મને નો બળન દે દે મને